हेलो दोस्तों, तो हूँ आई गई છું મીનાક્ષી પંચાલ તમારા માટે એક બહુ સારો આઈડિયો લઈને। તો ચલો સમજો ફટાફટ। તો મારો એવો આઈડિયો છે કે મેં ચાલુ પણ કરી દીધું છે ને, અત્યારે ચાલુ પણ છે, તમે બીજા વિડીયોમાં જોતા હશો તો ચાલુ જ છે। તો આજકાલ બધા લોકો નોકરી કરતા હોય, ઘરમાં 4 લોકો હોય, 4 લોકો નોકરી કરતા હોય, 5 હોય તો 5 ઘર સંભાળવાવાળું કોઈ ના હોય, જમવાનું બનાવવાવાળું કોઈ ના હોય, તો તમે જમશો શું? તમે સારો ફ્રૂટ મળશે તો તમારું શરીર હેલ્થ રહેશે। તો એના માટે આપણે બહુ સારો વિચારો છે અને બહુ જ સારો ફૂડ આપીએ છીએ। તો આપણે ઘરે ઘરે જઈને બનાવીએ છીએ અને કોઈ કપડાનો ઓર્ડર આપીએ, કિટી પાર્ટી હોય, બર્થડે પાર્ટી હોય, પછી એમને ગમે તે પર્સનલ પાર્ટી હોય, ગમે તે એમને ઘરે જઈને બનાવીએ છીએ। તો અમારો વિડીયો સારો